It is just mentioned as setting aside dispute without litigation. કોઈ પણ જે દાવો છે, કોઈ પણ જે ડિસ્પ્યુટ ઊભો થયો છે, એ ડિસ્પ્યુટને ન્યાયિક પ્રક્રિયા સિવાયનું સોલ્યુશન લાવવામાં આવે તો એને કહેવાય કન્સિલિએશન. તો આ કન્સિલિએશન ધો it is solution without litigation, but this act includes some legal provision for conciliation. આ કન્સિલિએશનને લગતી જે જોગવાઈઓ છે એ આ પાર્ટ 3ની અંદર સ્કેટર્ડલી ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવેલી છે, વેરવિખેર પડેલી છે. એ આમ સિસ્ટમેટિકલી નથી મૂકેલી. જસ્ટ લાઇક ઇન આર્બિટ્રેશન કે પ્રોસિજર જોવી છે તો યુ શુડ ગો બાય સેક્શન 31. ઇફ યુ વોન્ટ ટુ સેટ અસાઇડ ધ અવોર્ડ then only one section is available, section 34. તો એ એક સિસ્ટમેટિકલી આપેલી છે. whereas with reference to conciliation it is scatteredly given. એ વેરવિખેર પડેલી છે. સેક્શન 67માં અમુક બાબતોનો ઉલ્લેખ કરેલો હોય તો વળી પાછું સેક્શન 70 prescribes about the procedure or principles included for the proceeding of conciliation. તો કન્સિલિએશન શું છે? જ્યારે બે પક્ષકાર ત્રીજા પક્ષકારને અપોઇન્ટ કરે છે ટુ ડિસ્કસ ધ ડિસ્પ્યુટ એન્ડ ટુ સજેસ્ટ ધ સોલ્યુશન. ફ્રેન્ડ્સ, ઇન કન્સિલિએશન conciliator only suggests the remedies. કન્સિલિએટર જે છે એ માત્ર સજેશન કરે છે, એ પોતાના મંતવ્ય રજૂ કરે છે કે તમારો ડિસ્પ્યુટ આટલી પદ્ધતિથી સોલ્વ થઈ શકે એમ છે. એ કારણો પક્ષકારો માને પણ ખરા, પક્ષકારો ન પણ માને. શા માટે? કારણ કે આ ક્વાસી જ્યુડિશિયલ પ્રોસિડિંગ નથી. કારણ કે કન્સિલિએશન માટે એગ્રીમેન્ટમાં ઉલ્લેખ હોવો જરૂરી નથી. માટે ઇટ ઇઝ નોટ બાઇન્ડિંગ ટુ ધ પાર્ટીઝ રિફરિંગ ધ કન્સિલિએશન. જે કન્સિલિએટર હોય એ આવા પ્રકારના ડિસ્કશન શરૂ કરશે એટલે એને કન્સિલિએટર કહેવાય. જે કન્સિલિએટર જે કાંઈ પણ પદ્ધતિનો ઉપયોગ કરશે એને કહેવાય કન્સિલિએશન પ્રોસિડિંગ્સ. અને કન્સિલિએટર જે કાંઈ પણ સજેશન્સ કરે, જે કાંઈ પણ મત રજૂ કરે, ઓપિનિયન આપે, એને કહેવાશે સજેશન્સ ઓફ કન્સિલિએટર. અહીંયા એવોર્ડનો ઉલ્લેખ નથી, અહીંયા લીગલ પ્રોસિડિંગ્સ નથી, અહીંયા ક્વાસી જ્યુડિશિયલ અર્ધ ન્યાયિક પદ્ધતિ નથી, માત્ર લિટિગેશનની બહારની પદ્ધતિ છે. તો આ રીતે કન્સિલિએશનનો એક આવો ટૂંકમાં એનો અર્થ બતાવી શકાય. હવે ક્યાં આના વિશે જોગવાઈઓ છે? તો એઝ પર સેક્શન 61 ઓફ આર્બિટ્રેશન એન્ડ કન્સિલિએશન એક્ટ, કન્સિલિએશન ક્યારે અમલમાં લાવી શકાય? જ્યારે કોઈ પણ પ્રકારનો ડિસ્પ્યુટ એ કોઈ લીગલ રિલેશનશીપની વચ્ચે ઊભો થયેલો હોય અથવા તો વેધર કોન્ટ્રેક્ચ્યુઅલ ઓર નોટ. જેમ આર્બિટ્રેશન માટે પણ લીગલ રિલેશનશીપ હોવી જરૂરી છે, તે જ પ્રમાણે કન્સિલિએશનમાં પણ ડિસ્પ્યુટ મસ્ટ બી અરાઇઝડ આઉટ ઓફ લીગલ રિલેશનશીપ, વિચ મીન્સ કોઈ કરારના ભાગરૂપે, કોઈ સમજૂતીના ભાગરૂપે આ ડિસ્પ્યુટ ઊભો થયેલો હોવો જોઈએ. અને કોન્ટ્રાક્ટ હોય અથવા ન પણ હોય, અર્થાત લેખિક સમજૂતી હોવી જરૂરી નથી. અહીંયા કન્સિલિએશન આર્બિટ્રેશનથી અલગ પડે છે. આર્બિટ્રેશનમાં શું છે કે ધ એગ્રીમેન્ટ મસ્ટ બી ઇન રાઇટિંગ. ઇન ફર્ધરન્સ, એગ્રીમેન્ટ મસ્ટ સે about the arbitral tribunal or arbitrator. કન્સિલિએશન માટે આવી કોઈ બાઇન્ડિંગ પ્રોવિઝન્સ નથી. તમે તમારા સમજૂતીમાં કે કરારમાં કન્સિલિએટરની નિમણૂક કરીશું, ભવિષ્યમાં ડિસ્પ્યુટ ઊભો થશે તો, અથવા તો વર્તમાનમાં ઊભો થયો છે તો અમે કન્સિલિએશન દ્વારા એનો નિવેડો લાવીશું, આવી કોઈ જ પ્રકારની જવાબદારી સ્વીકારેલી ન હોય, આવા કોઈ જ પ્રકારની પ્રોવિઝન તમારા એગ્રીમેન્ટમાં ન હોય,
તો પણ તમે કન્સિલિએશન કરાવી શકો છો. તો પાર્ટીઝ કેન ગો ફોર ધ રેમેડિયલ granted by conciliator at any time. The only requirement is there must be legal relationship. ત્યારબાદ આ પ્રકારની કન્સિલિએશનની મદદ લેવા માટે કન્સિલિએટર કેવી રીતે અપોઇન્ટ કરવાનો, કેટલી સંખ્યામાં કન્સિલિએટર હશે, અથવા તો કન્સિલિએટરની શું ક્વોલિફિકેશન હશે, લાયકાત હશે, એ વિશે સેક્શન 63 અને 64 જણાવે છે. નંબર ઓફ કન્સિલિએટર આર ગિવન અંડર સેક્શન 63. ખૂબ જ ઇઝી છે આ તમામ સેક્શન્સ રિલેટિંગ ટુ કન્સિલિએશન સમજવામાં. તે પ્રમાણે ક્યાંય જો એવા કન્સિલિએટરની સંખ્યાનો ઉલ્લેખ ન કરેલો હોય ઇન ધ એગ્રીમેન્ટ ઓર ડ્યુ ટુ વિચ લીગલ રિલેશનશિપ ઇઝ સ્ટાર્ટેડ, તો એવા કરારની અંદર જો કન્સિલિએટરની સંખ્યા જણાવવામાં આવેલી નથી તો માત્ર એક કન્સિલિએટરની નિમણૂક કરવામાં આવશે. અથવા તો જો કરારની અંદર કન્સિલિએટરની સંખ્યા જણાવવામાં આવેલી હોય તો તેટલી સંખ્યામાં કન્સિલિએટરની નિમણૂક થશે. આ આખી જે પણ સેક્શનનો બંચ છે 61 થી 81 એ પ્રોસિજરલ કાઇન્ડ ઓફ પ્રોવિઝન્સ છે, કાર્યવાહી સૂચક એની પ્રોવિઝન્સ છે. માટે ફ્રેન્ડ્સ દે આર વેરી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ. ખૂબ જ સરળતાથી એને સમજી શકાય છે. જો એગ્રીમેન્ટમાં બતાવેલું હોય તો તેટલી સંખ્યામાં કન્સિલિએટર નિમવાના. એગ્રીમેન્ટ ઇઝ સાયલેન્ટ then only one conciliator will be appointed. Who are eligible? If a qualification is not mentioned, then any person can be appointed as conciliator. જે પક્ષકારોને મંજૂર હોય તે વ્યક્તિને કન્સિલિએટર તરીકે નિમણૂક કરી શકાય છે. Now, section 64 says about the appointment of conciliator. As per this appointment procedure, અપોઇન્ટમેન્ટમાં 3 પ્રોવિઝન્સ આપેલી છે. જે પ્રમાણે અપોઇન્ટમેન્ટ કરતી વખતે 3 પ્રકારની જુદી જુદી સિચ્યુએશન્સ અકર્ડ થાય છે. સૌથી પહેલી કે જો એક જ વ્યક્તિની કન્સિલિએટર તરીકે નિમણૂક કરવાની હોય તો તે સંજોગોમાં એ વ્યક્તિની નિમણૂક કેવી રીતે થશે? બંને પાર્ટી જે વ્યક્તિના નામ સાથે સંમત થશે તે વ્યક્તિની નિમણૂક કન્સિલિએટર તરીકે થશે. If both the parties are agreed to one name, that person will be appointed as conciliator. If 2 persons are mentioned or agreement says about the appointment of 2 persons as a conciliator, which is not possible in case of arbitration. આર્બિટ્રેશનમાં ઓડ નંબરમાં આર્બિટ્રેટરની નિમણૂક કરવાની હોય, whereas in case of conciliation તમે 2, 4, 6 એવા ઇવન નંબરમાં પણ કન્સિલિએટર નિમણૂક કરી શકો છો. જો આવા ઓડ નંબરમાં કન્સિલિએટર નિમવાના હોય તો વન પાર્ટી વિલ સજેસ્ટ વન પર્સન એઝ અ કન્સિલિએટર એન્ડ અધર પાર્ટી વિલ સજેસ્ટ સેકન્ડ નેમ ઓફ કન્સિલિએટર. તો આ રીતે બંને પાર્ટીએ જણાવેલા નામોની વ્યક્તિને કન્સિલિએટર તરીકે અપોઇન્ટ કરવામાં આવશે. અને ત્રીજી સિચ્યુએશન છે કે જ્યારે 2 થી વધારે નામો, ફોર એક્ઝામ્પલ 3 વ્યક્તિની કન્સિલિએટર તરીકે નિમવાની જોગવાઈ હોય ઇન ધ એગ્રીમેન્ટ ડ્યુ ટુ વિચ લીગલ રિલેશનશિપ વોઝ રેકગ્નાઇઝડ. તો 3ની સંખ્યા વખતે એક કન્સિલિએટર એક પક્ષકારનો, બીજો કન્સિલિએટર બીજા પક્ષકારનો અને ત્રીજી વ્યક્તિ જે કન્સિલિએટરની નિમણૂક કરવામાં આવશે એની નિમણૂક બંને પક્ષકારો ભેગા થઈને કરશે, which is not available in case of arbitration. Conciliation differs from arbitration in this matter also. કે આર્બિટ્રેશનમાં 2 અપોઇન્ટેડ આર્બિટ્રેટર ત્રીજા આર્બિટ્રેટરની નિમણૂક કરે છે. In case of conciliation, parties itself will decide all the 3 conciliators by 1 each and by 1 equal. જે એક સાપેક્ષ હશે કે જે ત્રીજી વ્યક્તિની નિમણૂક પણ બંને પાર્ટીઝ કરશે.
તો આ રીતે અપોઇન્ટમેન્ટ થયા પછી જે કન્સિલિએટર જે પ્રોસિજર શરૂ કરશે કન્સિલિએશનનું, કન્સિલિએશન એટલે ડિસ્કશન ઓફ ધ ઇશ્યુ of the dispute and how you want to solve the dispute. તો એ આખી પ્રોસિજર છે, એ પ્રોસિજર કેરી આઉટ કરતી વખતે કેટલાક સિદ્ધાંતોને ધ્યાનમાં લેવામાં આવે છે. Because the whole procedure of conciliation is not judicial or quasi-judicial, so it is based on some principles. There are few principles which are covered by the sections of the same Act of 1996, which says that these are the principles which should be followed. The first principle is rules of procedure, which is given under section 66. The second is independence and impartiality, fairness and justice. This is the third principle. Fourth principle is place of meeting. See, as I have said earlier, the provisions are scatteredly included in this act. Some rules are prescribed under 66, then 67, then suddenly section 69 comes. When place of meeting says, rules of procedure. See, for the matter of conciliation or arbitration, procedure will not be followed as per Civil Procedure Code, neither the provisions of Indian Evidence Act will be applicable in case of provisions or proceedings of conciliation as per section 66. Fairness and justice, which says, this principle says that natural law or natural justice must be maintained when the proceeding is going on. Then the third is the independence and impartiality, which says that during the procedure impartiality must be maintained. The conciliator should not have personal interest in case of suggesting the solutions to the disputant parties. Then, as per section 69 subclause 2, the place of meeting will be decided by the parties of the dispute. પાર્ટી પોતે, પક્ષકાર પોતે નક્કી કરશે કે કઈ જગ્યાએ કન્સિલિએશનની પ્રોસિજર ચલાવવામાં આવશે, કઈ ભાષામાં આવું ડિસ્કશન કરવામાં આવશે. એ તમામ બાબતો એઝ પર સેક્શન 69 કન્સિલિએશનની તમામ બાબતો બંને ડિસ્પ્યુટન્ટ પાર્ટીઝ નક્કી કરશે. There are few other principles which must be put in mind while carrying out the conciliation. They are communication between conciliator and parties. As per section 69, this principle must be carried out કે કમ્યુનિકેશન જ્યારે પણ કન્સિલિએટર અને પાર્ટીઝ વચ્ચે થશે ત્યારે કઈ પદ્ધતિથી કરવું. ડિસ્ક્લોઝર ઓફ ઇન્ફોર્મેશન એઝ પર 70 એન્ડ કોન્ફિડેન્શિયાલિટી. ફ્રેન્ડ્સ, ધારો કે કન્સિલિએટરને તમે કોઈક બાબતો અથવા તો માહિતીઓ તો જણાવવી પડે ઓન વિચ ધ ડિસ્પ્યુટ હેઝ અરાઇઝન. તો જે કાંઈ પણ માહિતી કન્સિલિએટરને આપવામાં આવશે એ માહિતી કન્સિલિએટર કોન્ફિડેન્શિયલ રાખશે. એ જે બંને પક્ષકારો વચ્ચેથી જે કાંઈ પણ સાંભળશે એ એક પક્ષકારની વાત બીજા પક્ષકાર સમક્ષ ડિસ્ક્લોઝ નહીં કરે. ત્યારબાદ જો કંઈ પણ જરૂરી બાબતો છે તે તમામ બાબતો પક્ષકારોએ કન્સિલિએટરને આપવાની રહેશે. આવી બાબતો ડિસ્ક્લોઝ થયા પછી કોન્ફિડેન્શિયલ રહેવી જોઈએ. એનો ઉલ્લેખ કન્સિલિએટરે એક પક્ષકારની બાબતો બીજા પક્ષકારને જણાવવાની રહેશે નહીં. અર્થાત કોન્ફિડેન્શિયાલિટી જાળવવી પડશે. Conciliator should not speak about the fact of one party to the other party, or evidences given by one party should not be disclosed to the other party. અથવા તો બીજા અર્થમાં કહી શકાય કે જેટલા પણ માહિતી
બંને પક્ષકારો પાસેથી પોતાને મળેલી છે એને વેરીફાઈ કરવી પડશે ઓન ધ પ્રિન્સિપલ ઓફ નેચરલ જસ્ટિસ. આ કોન્ફિડેન્શિયલ બાબત છે, માટે એને તમામ વ્યક્તિઓને ડિસ્ક્લોઝ કરવાની ન હોય. ધીસ ઇઝ ધ પ્રોફેશનલ એથિક્સ ઓલ્સો ફોર ધેન એડવોકેટ, કે એડવોકેટે પોતાની પાસે આવેલા કેસની રજૂઆત બધી જ વ્યક્તિઓને કહેતા નથી ફરવાની હોતી. એ જ રીતે આ જ બાબત કોન્ફિડેન્શિયલ રાખવાની છે ઇન કેસ ઓફ કન્સિલિએશન. ત્યારબાદ 8મો અને 9મો પ્રિન્સિપલ કહે છે કે કોઓપરેશન ઓફ પાર્ટીઝ વિથ કન્સિલિએટર એન્ડ એડમિસિબિલિટી ઓફ એવિડન્સ ઇન અધર પ્રોસિડિંગ્સ. જ્યારે પણ કન્સિલિએશનની પ્રોસિજર ચાલે છે તે સમયે બંને પાર્ટીઓએ કોઓપરેશન પૂરું પાડવાનું રહેશે. અર્થાત બંને પાર્ટી દ્વારા કન્સિલિએશનને કોઓપરેશન પૂરું પાડવાનું રહેશે. કે એક પક્ષારે એમ કહે કે મને આ જગ્યાએ આજે મિટિંગ કરવી ફાવે એવી નથી, કેન યુ કમ ટુ માય પ્લેસ? તો બીજી પાર્ટી એને સહકાર આપવાનો રહેશે, જેને કહેવામાં આવે છે કોઓપરેશન ઓફ પાર્ટીઝ. અને એડમિસિબિલિટી ઓફ એવિડન્સ ઇન અધર પ્રોસિડિંગ્સ એઝ પર સેક્શન 81. અગેન પહેલાં 71 છે, પછી સીધી 81માં એની પ્રોવિઝન કરવામાં આવેલી છે. વોટ એવર એવિડન્સીસ admitted in the proceeding of conciliation, they are not valid for admission in any other proceedings, whether the other proceedings is the arbitration proceedings or other judicial proceedings. જે કાંઈ પણ પુરાવાઓ કન્સિલિએશનની પ્રક્રિયામાં રજૂ કરવામાં આવેલા છે, સાબિત કરવામાં આવેલા છે, એ પુરાવાઓ, એ સાક્ષીઓ, એ જુબાનીઓ, કાંઈ પણ વસ્તુ એ બીજી કોઈ પણ ન્યાયિક કે અર્ધન્યાયિક પ્રક્રિયામાં એડમિસિબલ નથી. એટલે કે એ લક્ષણો એવા ધરાવતું નથી કે એના આધાર ઉપર એને ત્યાં એડમિટ કરવામાં આવે, એને કહેવાય એડમિસિબિલિટી. આ રીતે આવા